વર્ષો સાથે પવન આવ્યો એમાં આ રીતે થઈ ગયા છે છોડ, જોઈ શકો છો, અને ઘણા છોડ હુકાઈ હોઈ ગયા છે. આવી પરિસ્થિતિ થઈ ગઈ છે વનની. છોડ એકદમ લંઘાઈ ગયા અને એકદમ ઢળી ગયા છે. જોઈ શકો છો, છોડ થઈ ગયા, લંઘાઈ ગયા. આ રીતે થઈ ગયું છે. કઢીનો ડોયલ તૈયાર. ચણાનો લોટ ને ચાશ, મસાલિયું, લીમડો ને મરચું. અહીંયા તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ અહીંયા ખીચડીની ચીટી પણ થાય છે, જોઈ શકો છો. રાઈ, જીરું, મેથી કઢીમાં સારું લાગે, લીમડો ને મરચું, લીમડો મરચું ને છાશ ચણાનો લોટ નાખી. વઘાર જોઈ શકો છો. હળદર, નિમક અને ધાણા જીરું. કઢીને ઉકળવા દેવાની સારી, એટલે કઢી મસ્ત બને. ખીચડીની પણ ચીટી થઈ રહી, જોઈ શકો છો. ખાટી ખાવી હોય તો ગોળ વગરની કાઢવાની, અને ગળી ખાવી હોય પછી ગોળ નાખી દેવાનો. કઢીનો વઘાર મસ્ત મજાનો થઈ ગયો છે, જોઈ શકો છો. હવે બનાવવાની છે ખીચડી. પાણી ગરમ મૂક્યું છે. ખીચડી ધોઈને તૈયાર કરી છે. ખીચડી અને કઢી. જોઈ શકો છો. खिचड़ी और कढ़ी, नमक, અને હળદર. અને અહીંયા કઢીનું છાશ પણ ચણાનો લોટ નાખીને ડોઈને તૈયાર કર્યો રાખ્યો છે. મસાલો પણ તૈયાર છે. લીમડો ને મરચું પણ તૈયાર છે. માગુ મહાદેવ હાથ જોડી જોડી, સમજણયા પોની મને થોડી થોડી, શક્તિ સમજણનો આપજો સહારો, હું છું નિરાશ પ્રભુ આશરો તમારો, દુનિયામાં થાક્યો હું તો દોડી દોડી, સમજણયા પોની મને થોડી થોડી, ભક્તિ વિનાનો ભવરણમાં ભટકતો, માયાને મોહમાં શીતળું ભમે છે, ભક્તિની કિંમત મને આપો થોડી, સમજણ આપો ની મને થોડી થોડી, કાળને ક્રોધ મારા દિલમાં ગમે છે, કારણથી લાગ્યો મને માયાનો સટકો, અવળી ચાલે છે મારી જીવન દોરી, સમજણ આપો ની મને થોડી થોડી, મારા નથી એને મારા કરું છું, વૈભવના સુખ માટે દુખડા સેવું છું, શ્રદ્ધાનો સથવારો મેં તો નાખ્યો તોડી, સમજણ આપો ની મને થોડી થોડી,
ભોળા મહાદેવ ભવ સાગરથી તારજો, બાળક જાણીને મારી બુદ્ધિ સુધારજો. માયાના બંધન મારા નાખો તોડી, સમજણ આપોની મને થોડી થોડી. સમજણ સ